વડોદરાના નવાયાર્ડમાં પાણીની પારાયણ, ત્રણ માસથી પાણીની સમસ્યા, પાણી આપોની માંગ સાથે સ્થાનિક કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા રહીશો સાથે ધરણા ઉપર બેઠા. નવાયાર્ડની સોસાયટીઓમાં રહેતા 3000થી વધુ રહીશોને 3 મહિનાથી પીવાનું પાણી નથી અપાતું. સમગ્ર મામલે વોર્ડ નંબર 1ના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ અનેક રજૂઆત કરી છતાં પરિણામ શૂન્ય. કોર્પોરેટરે ચીમકી ઉચ્ચારી કે જો અધિકારીઓ કામગીરી નહીં કરે તો ભૂખ હડતાળ પર ઉતરીશ. અમારે તો પાણી ચોખ્ખું જોઈએ, ટાઈમ ટુ ટાઈમ પાણી આવે. હવે જ્યારે અમે ફોન કરીએ તો કે આ જગ્યાએ પાણીની આવો પ્રોબ્લેમ થયો છે, આ જગ્યાએ કનેક્શન તૂટી ગયું છે, એટલે ભેળસેળવાળું એવું ક્યાં સુધી અમારા લોકોને કરો? નવા રસ્તા કરો, નવી પાઇપલાઇનો બધે ખોદાઈને નવી પાઇપલાઇનો નખાવો, પાણીની સમસ્યાનો ઉકેલ લાવો. એ વગર અમારે બીજું કરવાનું શું છે? હવે પીવાના પાણીની તંગી એટલી બધી પડે કે ના પૂછે વાત. હવે કપડાં વાસણ કરવા બેસે ને તો પણ અમારે મોં નાક બંધ કરીને બેસવું પડે છે, અને ઘરના બાળકો પણ બીમાર થઈ જાય. આ પાણી કેવી રીતના પી શકાય? અમારે ગરમ કરીએ તો પણ પાણી ગંદુ જોઈને જ પીવાનું નામ પણ નહીં. એટલે અમને આ પાણીનો નિવારણ લઈ આવો, અમને ચોખ્ખું પાણી આપો, એ અમારી અપીલ છે. આજે છેલ્લા 6 મહિનાથી અમે પાણી પીવાના પાણીથી અવત્ય મારીએ એમ કહી શકાય ને તો સાચી વાત છે.